ફ્રાઈડ રાઈસ બનાવવામાં આ 3 મોટા સવાલ આવે છે, જેમ કે ભાતનો દાણો દાણો છૂટો નથી બનતો, ફ્રાઈડ રાઈસ ખાવામાં કોરા લાગે છે, ઘરે ફ્રાઈડ રાઈસનો સ્વાદ એકદમ બહાર જેવો નથી બનતો. આ બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં છે જ, અને એક એવી સ્પેશિયલ વસ્તુ ઉમેરી છે કે જે ફ્રાઈડ રાઈસનો સ્વાદ બમણો કરી નાખશે. તો હવે વિડીયોને પૂરો જોઈ લાઈક આપી અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. સૌથી પહેલા આપણે 1 કપ બાસમતી ચોખા લીધા છે અને ગ્રામમાં જોઈએ તો તે 200 ગ્રામ જેટલા છે. બાસમતી ચોખા એટલા માટે વાપરીએ છીએ કે તેનો દાણો થોડો લાંબો હોય છે, તો ફ્રાઈડ રાઈસ બનશે ત્યારે સરસ દેખાવમાં બનશે. તમે કોઈ પણ કંપનીના વાપરી શકો છો. આપણે ફ્રાઈડ રાઈસ બનાવવામાં જે ચોખા વાપરવાના છે તે થોડા જૂના લેવાના. જો નવા ચોખામાંથી બનાવશો તો તે ચીપકેલો બનશે. આ ચોખાને આપણે એક બાઉલમાં લઈએ છીએ. આ ચોખાને આપણે 2 થી 3 વખત પાણીથી ધોઈએ, જેથી જે પણ કચરો હોય, માટી હોય તે નીકળી જાય. તમે જોઈ શકો છો કેટલું બધું અત્યારે ડોળું પાણી નીકળે છે. આપણે સરખી રીતે તેને મસળીને ધોઈ લઈએ છીએ. હવે આ ધોયેલા ચોખાને આપણે 1.25 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને 15 થી 20 મિનિટ માટે પલળવા દેવાના છે. ફ્રેન્ડ્સ, ચોખા પલાળવા ખૂબ જરૂરી છે, કેમ કે જો તે પલાળેલા હશે ને તો જ આપણા ફ્રાઈડ રાઈસ એકદમ મસ્ત બનશે. ફ્રેન્ડ્સ, બધી નાની નાની બાબત છે, પણ જ્યારે આપણે પૂરી પરફેક્ટ રીતથી કરશું તો જેવા બહાર ફ્રાઈડ રાઈસ મળે છે તેવા જ આપણા ઘરે તૈયાર થશે. હવે આપણે ખોલી લઈએ. તમે જોઈ શકો છો આપણા ભાત સરસ પલળી ગયા છે ને તેનો કલર જે હતો પહેલાથી તેનાથી અલગ પણ થઈ ગયો છે. આ પાણીને આપણે કાઢી લઈએ છીએ. આ એક તપેલી લીધી છે અને તેની અંદર આપણે પાણી ઉમેરીએ છીએ. અત્યારે મેં ટોટલ 4 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીએ છીએ અને અત્યારે મીડિયમ ફ્લેમ રાખી છે. હવે આ પાણીની અંદર જ પહેલા આપણે 1 ચમચી મીઠું એડ કરીએ છીએ. આવું કરવાથી ફ્રેન્ડ્સ આપણા ભાત જ્યારે ચડશે ત્યારે અંદરથી બિલકુલ મોળા કે ફીકા નહીં લાગે, બહુ ટેસ્ટી ભાત લાગશે અંદરથી. આને એકવાર આપણે હલાવી દેવાનું. હવે આ પાણીને આપણે થોડું ઉકળવા દઈએ. હવે તમે જોઈ શકો છો આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે તેની અંદર ચોખા એડ કરીએ. પાણી ગરમ થાય પછી જ ફ્રેન્ડ્સ ચોખા એડ કરવાના, નહીં તો તે બધા ચોખા ચીપકી જાય અને કાચા કાચા રહે, સરખા ચડે નહીં. હવે આપણે આની અંદર એક સિક્રેટ વસ્તુ ઉમેરીએ, જે ઉમેરવાથી આપણા ભાત ક્યારેય એકબીજા સાથે ચોટેલા નહીં બને, બહુ જ સરસ છૂટા છૂટા બનશે. તે છે આ 1 ચમચી તેલ. આવી રીતે તેલ એડ કરવાથી ભાત ક્યારેય ફ્રેન્ડ્સ એકબીજાને ચીપકતા નથી. બહુ જ મસ્ત ભાત તૈયાર થાય છે. હવે આ ભાતને આપણે 5 મિનિટ માટે પહેલા કૂક કરીએ છીએ. અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. ફ્રેન્ડ્સ, આ ટાઈમે તમારી તપેલી થોડી નાની હોય અને આ ઉભરો આવીને બહાર નીકળે તો અત્યારે તમે મીડિયમથી થોડી ઓછી ફ્લેમ કરી શકો છો, જેથી ઉભરો બેસી જશે અને ભાત સરસ રીતે ચડશે. હવે 5 મિનિટ થઈ ગઈ છે. આપણે આવી રીતે ભાતને આવી રીતે થોડા નીચેથી હલાવી દઈએ એકવાર. હવે આપણા ભાત ચડ્યા છે કે નહીં તે જોવા માટે આપણે આવી રીતે દાણો લઈએ છીએ. તેને આવી રીતે વચ્ચેથી કરીએ છીએ તો સરસ તૂટી જાય છે, આખો મેશ નથી થઈ ગયો. અત્યારે આપણે 80% જેટલા ભાતને જ કૂક કરવાના છે, જે પ્રોપર છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરીએ. હવે આ ભાતને આપણે આવી રીતે એક ચાળણીમાં લઈ લઈએ. આ બહુ ગરમ હોય ફ્રેન્ડ્સ, એટલે તમારે ધ્યાન રાખીને કરવાનું. ફ્રેન્ડ્સ, આ બહુ કામની ટીપ છે. આ પ્રોસીજર જે કરી તેને ભાત ઓસાવ્યા કહેવાય. આવી રીતે ચાળણીમાં લઈ લીધા અને પહેલા તેને 5 મિનિટ નિતારી લઈએ. હવે તમારે બહુ જ જલ્દી ફ્રાઈડ રાઈસ બનાવવા છે તો તમારે આની ઉપર 2 થી 3 ગ્લાસ ઠંડુ પાણી નાખી દેવાનું, જેથી આની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે. ભાત જલ્દીથી ઠંડા થશે અને તમારા ફ્રાઈડ રાઈસ સારા બનશે. સૌથી ઇમ્પોર્ટન્ટ વાત ફ્રાઈડ રાઈસમાં એ જ છે કે ભાત તમારા જેટલા ઠંડા હશે તેટલા ફ્રાઈડ રાઈસ સારા બનશે. જો તમારે પ્લાનિંગ હોય અને તમે સવારે ભાત કરીને રાખી દો ને સાંજે ફ્રાઈડ રાઈસ બનાવો તો એકદમ મસ્ત ફ્રાઈડ રાઈસ બનશે. હવે આ ભાતને આપણે પૂરા ઠંડા કરવાના છે, તો થોડા નીતરી જાય પછી આપણે આવી રીતે પ્લેટમાં લઈ લઈએ છીએ. તમે જોઈ શકો છો આપણા ભાતનો દાણો કેટલો લાંબો થયો છે અને તમને હું બતાવું પણ ખરા કે આપણા ભાતનો એકો એક દાણો કેટલો છૂટો થયો છે. ફ્રેન્ડ્સ, આ કરવાનું કારણ એ છે કે આપણા ભાત સરસ ઠંડા થઈ જશે અને ડ્રાય થઈ જશે. અત્યારે જે થોડી ભીનાશ લાગે છે ને તે પૂરા કોરા પડી જશે, પછી જ આપણે આનો ઉપયોગ કરવાનો. જો તમારી પાસે આ કર્યા પછી ટાઈમ છે તો 1 કલાક પછી ફ્રાઈડ રાઈસ બનાવો તો પણ સરસ બનશે. હવે હું આને 20 થી 25 મિનિટ માટે ઠરવા દઉં છું. હવે આપણા રાઈસ ઠંડા થાય છે ત્યાં સુધી આપણે શાકભાજી તૈયાર કરી લઈએ. અત્યારે મેં 10 થી 15 નંગ જેટલી ફણસી લીધી છે, 2 ડુંગળી છે જેને મેં છાલ કાઢી લીધી છે, 1 ગાજર છે તેનો અડધો ભાગ લીધો છે અને તેની પણ છાલ કાઢી છે, આ અડધું કેપ્સિકમ લીધું છે, આ 1 કટકો કોબીજ લીધી છે અને મારી પાસે અત્યારે લીલી ડુંગળી છે તો મેં લીલી ડુંગળીનો સફેદ ભાગ લીધો છે. ભાત ઠંડા થાય છે ત્યાં સુધી આ બધું સમારીને આપણે રેડી કરી લઈએ. 1.5 ઇંચ આદુનો ટુકડો, 4 કળી લસણ મોટી અને 1 તીખું લીલું મરચું લીધું છે. એની આપણે પેસ્ટ બનાવીએ. જો તમને આને સમારીને લેવું હોય તો તમે સમારીને પણ વાપરી શકો છો. હવે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ કાઢી લઈએ.
આ લીલી ડુંગળીનો જે લીલો ભાગ હોય તેના પાન લઉં છું, તેને પણ આપણે ઝીણા ઝીણા સમારી લઈએ છીએ. હવે આપણા ભાત ઠંડા થઈ અને એકદમ સરસ કોરા પડી ગયા છે. હવે વઘાર કરવા માટે અત્યારે મેં નોનસ્ટિકની પેન લીધી છે, પણ તમારા ઘરમાં જો લોખંડની કડાઈ હોય તો ફ્રેન્ડ્સ તેમાં ચોક્કસ વઘારજો, તેનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. હવે 3 રેગ્યુલર ચમચી જેટલું તેલ નાખું છું. ફ્રાઈડ રાઈસમાં તેલનું પ્રમાણ બહુ વધારે નથી હોતું. ફ્રેન્ડ્સ, ચાઇનીઝ કોઈ પણ વસ્તુ બનાવીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખવાની. જો ફાસ્ટ ફ્લેમ હશે ને તો તેની બર્નિંગ સ્મેલ, એટલે કે જે શાકભાજી થોડા બળે તેની જે સ્મોકી ફ્લેવર આવશે, તેને લીધે ચાઇનીઝનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. અત્યારે આપણે જે પ્રોસીજર કરશું તે બધી આપણે ફાસ્ટ ગેસ પર કરશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. ત્યાર પછી આપણે સૌથી પહેલા આદુ મરચા લસણની પેસ્ટ નાખવાની છે. આ પેસ્ટને આપણે સરખી સાતળવાની, ગોલ્ડન જેવી થાય ત્યાં સુધી. ફ્રેન્ડ્સ, આના સિવાય મેં મારી ચેનલ પર મંચુરિયન પણ મૂકેલા છે, તે પણ ખૂબ જ સહેલી રીતથી બતાવ્યા છે. તો તમે આ ફ્રાઈડ રાઈસ સાથે તે મંચુરિયન પણ ઘરે ચોક્કસ બનાવી શકો છો. તે વિડીયો જોવા માટેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. વાવ ફ્રેન્ડ્સ, અત્યારે જેટલી મસ્ત રસોડામાં સ્મેલ આવે છે એવું લાગે છે કે આપણે કોઈ ચાઇનીઝ લારી પાસેથી નીકળ્યા છીએ. હવે આપણું લસણ છે તે બ્રાઉન થઈ ગયું છે, તો પહેલા આપણે ગાજર નાખીએ છીએ. ગાજરને ચડતા થોડી વાર લાગે છે, તેથી આપણે પહેલા નાખી દઈએ છીએ. આ બધી વસ્તુનો ફ્રેન્ડ કુકિંગ ટાઈમ અલગ અલગ છે, તેથી આપણે અલગ અલગ તેને નાખીએ છીએ. હવે ગાજર સાથે ફણસી પણ નાખી દઉં છું. આ બધી વસ્તુ કાચી છે તો આપણે તેને 1-2 મિનિટ સુધી ચડવા દેવાની છે. ફ્રેન્ડ્સ, આપણે આ શાક જ્યારે બનાવીએ ને ત્યારે આમાં ક્યારેય મીઠું એડ નહીં કરી દેવાનું, કેમ કે મીઠું એડ કરીએ ને તો તે બધા શાક પાણી છોડી દે. હવે 2 મિનિટ થઈ ગયા પછી આપણે ડુંગળી એડ કરી દઈએ. હવે ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દઈએ. આપણે જે પણ શાકભાજી વાપર્યા છે ફ્રેન્ડ્સ, તે આપણે ઓવરકુક નથી કરવાના, બધા ક્રન્ચી જ રાખવાના છે, એટલે કે થોડા ચાવવામાં આવે તેવા જ રાખવાના છે. હવે તમે જોઈ શકો છો આપણી ત્રણેય વસ્તુ 1-2 મિનિટ માટે સતળાઈ ગઈ છે. હવે આપણે કોબીજ નાખીએ છીએ. કોબીજને ચડતા વધારે ટાઈમ નથી લાગતો, તેથી આપણે પાછળથી એડ કરીએ. તમારે ગાજર અને ફણસી થોડા ચાખી લેવાના. તમને જો વધારે કાચા લાગે તો હજી તમારે 1-2 સેકન્ડ માટે સાતળી લેવાના. હવે કેપ્સિકમ નાખું છું. વાવ ફ્રેન્ડ્સ, એટલા બધા કલરફુલ શાક છે ને, તમને જોઈને જ એટલી મજા આવે ને. હવે લીલી ડુંગળીનો જે વ્હાઈટ ભાગ હતો તે એડ કરીએ. આનો સ્વાદ ફ્રાઈડ રાઈસમાં ફ્રેન્ડ્સ ખૂબ સરસ લાગે છે, લીલી ડુંગળીનો. હવે આપણે જનરલી એવું કરતા હોય છે કે સોયા સોસ હંમેશા આવી રીતે શાકમાં નાખી દઈએ છીએ, પણ જ્યારે આપણે શાકમાં સોયા સોસ નાખી દઈએ ને તો શાકનો કલર બદલાઈ જાય. આપણે શાકનો એઝ ઇટ ઇઝ કલર રાખશું અને ભાત જ્યારે એડ કરશું ત્યારે તેમાં સોયા સોસ નાખશું. આપણે આ સ્ટેજે સોયા સોસ એડ નહીં કરવાનું. હવે આપણું બધું શાક સરસ થઈ ગયું છે. હવે આપણે ભાત એડ કરીએ. તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા અને ઠંડા ભાત છે. હવે 1 મિનિટ માટે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દીધી છે. આપણે 2 ચમચી જેટલો સોયા સોસ એડ કર્યો છે અને 2 ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કર્યો છે. તમે તીખાશ તમારી રીતે પ્લસ લઈ શકો છો. અને તમને જો વધારે તીખું ફ્રેન્ડ્સ ભાવતું હોય ને તો લાલ મરચા હોય સૂકા, તેને પલાળી અને તેની પેસ્ટ કરીને પણ નાખશો તો પણ બહુ જ સરસ સ્વાદ આવશે. આ 1/4 ચમચી જેટલો મરી પાવડર એડ કરું છું. ફ્રેન્ડ્સ, હવે એકદમ સિક્રેટ વસ્તુ કહું, જે નાખવાથી આ ફ્રાઈડ રાઈસનો સ્વાદ એકદમ બમણો થઈ જશે, તે છે આ મેગી મસાલો. આપણે જે મેગીના પેકેટ જે આવે છે તેની અંદર જે મસાલો હોય છે તે મેં અત્યારે 1 પાઉચ લીધું છે. આનાથી ફ્લેવર અને સુગંધ અને ટેસ્ટ બધું સરસ લાગે છે. તમે ચોક્કસથી ઘરે એકવાર બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો પણ ખરા કે તમારા ફ્રાઈડ રાઈસ કેવા બન્યા. હવે આપણે આ બધું મિક્સ કરી દઈએ. આપણે હળવા હાથે મિક્સ કરીએ છીએ. તમે જોઈ શકો છો કલર પણ સરસ આવ્યો છે. તમને વિનેગર ભાવતું હોય તો તમે આ સ્ટેજે 1 ચમચી જેટલું વિનેગર પણ એડ કરી શકો છો. અત્યારે હું નથી કરતી. આપણે આને ધીરા ધીરા હાથે નીચેથી ઉપર લાવવાના, જેથી સરસ મિક્સ થાય અને આપણા ભાત છે તે બિલકુલ તૂટે નહીં. વાવ ફ્રેન્ડ્સ, અત્યારે એટલી મસ્ત સ્મેલ આવી રહી છે. હજી આપણે 1 ચમચી રેડ ચીલી સોસ વધારે નાખીએ છીએ. બધા સોસ નાખીએ તેમાં મીઠું છે, ભાતમાં મીઠું છે, તો અત્યારે હું વેજીટેબલના ભાગનું 1/4 ચમચી જેટલું મીઠું જ એડ કરું છું. તમે ચાખી અને ટેસ્ટ કરી અને ઉમેરી શકો છો. હવે આ બધું આપણે એકવાર મિક્સ કરી દઈએ. હવે આપણે લીલી ડુંગળીનો જે લીલો ભાગ હતો તે નાખીએ છીએ. ફ્રેન્ડ્સ, આ નાખવાથી કલર પણ સરસ લાગશે અને ટેસ્ટ પણ ખાવામાં મસ્ત લાગશે. તમે જોઈ શકો છો આપણા ભાત આટલું બન્યા પછી પણ સરસ એકદમ છૂટા છૂટા રહ્યા છે.